તો આજે આપણે મેથેમેટિક્સ પેપર 1 માં યુનિટ 1 જોઈએ છે સક્સેસિવ ડિફરન્શિએશન. આગળ આપણે 3 લેક્ચર લઈ લીધા છે. એમાં આપણે કેટલાક ફંક્શન્સના nth ડેરિવેટિવ્સ આપણે જોયા. તો એ બધી ફોર્મ્યુલા તમે યાદ રાખશો. આજે એક અગત્યનો થિયરમ્સ લાઇબનિઝ થિયરમ એ જોશું આપણે. એનું સ્ટેટમેન્ટ આ મુજબ છે. Let u and v are functions of x if nth derivatives of u and v are exist, then જો u અને v એના nth ડેરિવેટિવ્સ એક્ઝિસ્ટ હોય તો બેના મલ્ટિપ્લિકેશનનું nth ડેરિવેટિવ આ મુજબ મળશે ઇક્વલ ટુ nc0 unv પ્લસ nc1 un minus 1 v1 plus nc2 un minus 2 v2 plus up to plus ncr un minus r vr plus up to plus ncn uvn. તો એની પ્રૂફ જોશું આપણે. So we prove this theorem by principle of mathematical induction. એટલે કે ગાણિતીય અનુમાનના સિદ્ધાંત મુજબ આપણે આની સાબિતી આપશું. તો લેટ ધ સ્ટેટમેન્ટ pn જે આપણે સાબિત કરવું છે અને સ્ટેટમેન્ટ pn કહેશું. uv નું nth ડેરિવેટિવ uvn ઇક્વલ ટુ nc0 unv plus nc1 un minus 1 v1 plus nc2 un minus 2 v2 plus up to plus ncr un minus r vr plus up to plus ncn uvn. તો એને આપણે રિઝલ્ટ 1 કહીએ અહીંયા. તો ગાણિતીય અનુમાનના સિદ્ધાંત મુજબ આપણે આની સાબિતી આપી છે. એટલે ગાણિતીય અનુમાનના સિદ્ધાંત મુજબ આપણે જાણીએ છીએ કે સૌપ્રથમ આપણે સ્ટેટમેન્ટ pn એ n ઇક્વલ ટુ 1 માટે સાચું છે એ પ્રૂવ કરશું. પછી n ઇક્વલ ટુ k માટે સાચું છે આપણે સ્વીકાર લેશું અને n ઇક્વલ ટુ k+1 માટે
સાચું છે એ સાબિત કરશું તો આપણે કહી શકશું કે આ સ્ટેટમેન્ટ Pn એ ફોર એવરી n બિલોંગ્સ ટુ કેપિટલ N માટે સાચું છે. તો n = 1 માટે આપણે આ મુજબ મેળવવું પડશે. સ્ટેટમેન્ટ P1 એટલે કે uv1 એટલે કે uv નું ફર્સ્ટ ડેરિવેટિવ એ મેળવવું પડશે. તો uv1 એ મેળવશું આપણે એટલે કે u into v એનો ફર્સ્ટ ડેરિવેટિવ આપણે જાણીએ છીએ મલ્ટિપ્લિકેશનના રૂલ મુજબ. તો ફર્સ્ટ આપણે આ u નું ડેરિવેટિવ u1 vm નામ રાખશું પ્લસ um નામ રાખી v નું વિકલન v1 તો ઇક્વલ ટુ આગળ 1c0 લખીએ કે 1c0 એટલે 1 જ થાય આપણે જાણીએ છીએ u1v પ્લસ 1c1 equal to also 1 uv1 એ મુજબ આપણે લખીએ કે તો આ સ્ટેટમેન્ટ P અને એમાં n = 1 લઈ લો તો uv1 equal to 1c0 u1v પ્લસ અપ ટુ લાસ્ટ ટર્મ આ જ થશે 1c1 uv1. તો એનો અર્થ શું થયો કે આ જે સ્ટેટમેન્ટ P અને n = 1 માટે સાચું છે. therefore Pn is true for n = 1. that is P1 is true. તો આનો અર્થ શું થયો P1 is true અને આપણે રિઝલ્ટ 2 કહી દઈશું. now let Pn is true for n = k. that is the statement Pk is true. તો Pk સ્ટેટમેન્ટ શું થશે આ મુજબ થશે Pk uvk એટલે કે u into v એનો kth ડેરિવેટિવ તો uvn માં n ની જગ્યાએ k મૂકી દઈશું આપણે સ્ટેટમેન્ટ Pk આ મુજબ થશે kc0 ukv પ્લસ kc1 uk minus 1 v1 plus kc2 uk minus 2 v2 plus up to plus kcr uk minus r vr plus up to plus last term kck u vk. તો આ સ્ટેટમેન્ટ pk થશે. તો હવે આપણે પ્રૂવ કરવું છે કે સ્ટેટમેન્ટ pk + 1 is true એટલે કે uvk + 1 મેળવવો છે એટલે કે uv એનું kth ડેરિવેટિવ આપણે જાણીએ છીએ એનો ફરીથી આપણે x પ્રત્યે ડેરિવેટિવ લઈ તો uvk + 1 એ મુજબ મળશે. તો ડિફરન્શિએટ with respect to k એનું with respect to x એનું x પ્રત્યે વિકલન કરશું તો u into v એનું kth ડેરિવેટિવ છે ફરી x પ્રત્યે વિકલન લઈ એટલે k + 1 ડેરિવેટિવ મળશે. તો રાઈટ હેન્ડ સાઈડ દરેક ટર્મનું x પ્રત્યે વિકલન લેશું kc0 કોન્સ્ટન્ટ છે અચળ એમ નામ રાખશું. તો આ બેનું મલ્ટિપ્લિકેશન રૂલ મુજબ ukv નું તો પ્રથમ uk નું x પ્રત્યે વિકલન લઈ તો uk + 1 vm નામ રાખી પ્લસ ukm નામ રાખી v નું ડેરિવેટિવ v1 પ્લસ
KC1 કોન્સ્ટન્ટ એમ નામ રાખશું, UK -1 V1 એનું x પ્રત્યે વિકલન મલ્ટિપ્લિકેશન રૂલ મુજબ UK -1 નું x પ્રત્યે ડેરિવેટિવ UK થશે, V1 એમ નામ પ્લસ UK -1 એમ નામ રાખશું, V1 નું ડેરિવેટિવ V2 થશે, પ્લસ KC2 કોન્સ્ટન્ટ એમ નામ રાખશું, UK -2 V2 એનું x પ્રત્યે વિકલન UK -2 એનું x પ્રત્યે વિકલન લેશું તો UK -1 V2 એમ નામ રાખશું, પ્લસ UK -2 એમ નામ રાખશું, V2 નું થશે V3, તો પ્લસ અપ ટુ પ્લસ આની આગળનું ટર્મ્સ એનું ડેરિવેટિવ લેવું હોય તો આની આગળનું ટર્મ્સ શું થશે, તો અહીંયા આપણે આ મુજબ લખી શકશું, આની પહેલાનું ટર્મ આ મુજબ હશે, પ્લસ KC R -1 U K -R plus 1 VR -1 જગ્યા રાખીને વ્યવસ્થિત લખીએ, તો આની પહેલાનું ટર્મ્સ આ મુજબ છે, KC R -1 UK -R plus 1 V R -1 તો UK -R plus 1 V R -1 એ મુજબ થશે, તો એક KC R -1 કોન્સ્ટન્ટ એમ નામ રાખશું, બ્રેકેટમાં UK -R plus 1 એનું x પ્રત્યે કે અહીંયા મુજબ થશે UK -R plus 1 તો એનું x પ્રત્યે ડેરિવેટિવ આ મુજબ થશે UK -R plus 2 VR -1 એમ નામ રાખશો, પ્લસ હવે UK -R plus 1 એમ નામ રાખશો અને VR -1 નું ડેરિવેટિવ તો VR થશે, પ્લસ KCR વાળું ટર્મ તો KCR કોન્સ્ટન્ટ એમ નામ રાખશો, UK -R VR તો UK -R નું ડેરિવેટિવ UK -R plus 1 VR એમ નામ રાખશો, પ્લસ UK -R એમ નામ રાખશો, VR નું x પ્રત્યે ડેરિવેટિવ VR plus 1 પ્લસ અપ ટુ પ્લસ KCK કોન્સ્ટન્ટ છે, ઇન્ટુ બ્રેકેટમાં U નું વિકલન U1 VK એમ નામ પ્લસ U એમ નામ રાખશો, VK નું VK plus 1 તો ઇક્વલ ટુ તો ફર્સ્ટ ટર્મ આ મુજબ KC0 UK plus 1 V પ્લસ UK V1 વાળા આ બે ટર્મ્સ છે તો UK V1 કોમન લઈ લેશું તો બ્રેકેટમાં આ મુજબ થશે KC0 પ્લસ KC1 ઇન્ટુ UK V1 પ્લસ એ જ રીતે UK -V2 વાળા આ બે ટર્મ્સ થશે UK -1 V2 UK -1 V2 તો એમાંથી આપણે UK -1 V2 કોમન લેશું તો બ્રેકેટમાં આ મુજબ લખાશે તો KC1 પ્લસ KC2 UK -1 V2 તો પ્લસ અપ ટુ પ્લસ હવે આપણે આ ટર્મ્સ લેશું
uk minus r plus 1 vr uk minus r plus 1 vr. તો એક કોમન લઈ લે એટલે અહીંયા kcr minus 1 plus kcr u k minus r plus 1 vr plus up to plus last term લખી દેશું kck u vk plus 1. તો આ uv k plus 1 આ મુજબ મળે છે અહીંયા આપણને. તો અહીંયા nc0 એટલે તમને એ વેલ્યુ ખબર છે ncr એની વેલ્યુ n factorial upon n minus r factorial into r factorial એ મુજબ ખબર છે તમને. તો આપણે જાણીએ છે કે kc0 equal to અહીંયા 1 થઈ જાય અને kck equal to also 1. તો આપણે આ મુજબ પણ કહીએ કે k plus 1 c0 equal to 1 અને k plus 1 ck plus 1 also equal to 1. અને આ પણ આપણે જાણીએ છે કે nc r minus 1 plus ncr equal to n plus 1 cr. તો એ મુજબ આપણે અહીંયા kc0 plus kc1 બરાબર આ ફોર્મ્યુલા મુજબ k plus 1 c1 એ મુજબ લખીએ કે અને એ જ રીતે આ દરેક કૌંસમાં આ ફોર્મ્યુલા મુજબ આપણે એને કિંમતો મૂકશું. તો u into v એનું k plus 1 ડેરિવેટિવ ઇક્વલ ટુ આપણે આ મુજબ લખી શકીશું kc0 બરાબર 1 છે અને k plus 1 c0 equal to also 1. તો kc0 ની જગ્યાએ k plus 1 c0 મૂકી દઈશું. તો k plus 1 c0 uk plus 1 v plus kc0 plus kc1 આ સૂત્ર મુજબ equal to થશે k plus 1 c1 uk v1 plus kc1 plus kc2 આ સૂત્ર મુજબ equal to થશે k plus 1 c2 uk minus 1 v2 plus up to plus kcr minus 1 plus kcr બરાબર થશે k plus 1 cr uk minus r plus 1 vr plus up to plus kck બરાબર 1 છે અને k plus 1 ck plus 1 also equal to 1 છે. તો kck ની જગ્યાએ આપણે k plus 1 ck plus 1 મૂકી દઈશું. તો u into vk plus 1. તો આ જે સ્ટેટમેન્ટ છે એ pk plus 1 છે. આપણે 1 માં pn કીધું હતું તો એમાં n ની જગ્યાએ k plus 1 લઈ લે. સ્ટેટમેન્ટ pn અહીંયા આપણે લીધો છે તો એમાં n ની જગ્યાએ k plus 1 મૂકી દેશું. તો uv k plus 1 બરાબર k plus 1 c0 uk plus 1 v plus k plus 1 c1 u k plus 1 minus 1 એટલે uk v1 થશે plus k plus 1 c2 u
k + 1 - 2 એટલે કે u k - 1 v2 એ મુજબ થશે પ્લસ અપ ટુ પ્લસ k + 1 c r u k + 1 minus r vr પ્લસ અપ ટુ પ્લસ k + 1 ck + 1 u vk + 1 તો એ જ મુજબ અહીંયા આપણને મળે છે તો therefore આપણે કહી શકશું કે સ્ટેટમેન્ટ Pn is true for n equal to k + 1. That is the statement pk + 1 is true. તો આમ આપણે શું લીધું pk પ્લસ આમાં આપણે પ્રૂવ કે pk is true એ આપણે સ્વીકાર્યું હતું અને pk + 1 is true એ આપણે પ્રૂવ કર્યું તો thus the statement pk is true implies આપણે પ્રૂવ કર્યું કે pk + 1 is true અને આપણે રિઝલ્ટ આગળ 3 કહી દેશું તો 2માં આપણે પ્રૂવ કર્યું કે p1 is true અને 3માં આપણે પ્રૂવ કર્યું કે pk is true implies pk + 1 is true so therefore from 1 2 and by principle of mathematical induction આપણે કહી શકશું કે Pn is true for every n belongs to capital N. તો આમ આપણે લાઇબનિઝ થિયરમ અને સાબિતી આપણા પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન એટલે કે ગણિતીય અનુમાનના સિદ્ધાંત મુજબ આપે તો એ શું આપે છે બે એક્સના ફંક્શન્સ u અને v કે જેના nth ડેરિવેટિવ એક્ઝિસ્ટ હોય તો એ બેના મલ્ટિપ્લિકેશનનું nth ડેરિવેટિવ એ આ ફોર્મ્યુલા મુજબ મળશે uvn = nc0 unv plus nc1 un - 1v1 plus nc2 un - 2v2 plus up to plus last term ncn uvn એ મુજબ થાય છે તો આમાં આપણે ફર્સ્ટ ટર્મમાં uનું nth ડેરિવેટિવ છે vm નામ છે એના નેક્સ્ટ ટર્મમાં uનું એક ડેરિવેટિવ્સ ઘટતું જાય છે અને vનું એક ડેરિવેટિવ્સ વધતું જાય છે તો એ મુજબ આપણે આ સરળતાથી યાદ રાખી શકશું હવે એ લાઇબનિઝ થિયરમ ઉપરના એક્ઝામ્પલ્સ જોશું આપણે find nth derivatives of following functions એમાં ફર્સ્ટ લેશું x³ e⁻x તો અહીંયા પણ આ બે ફંક્શન્સ છે x³ અને e⁻x
તો અહીંયા જો કે એક્સ ક્યુબ એનું ફર્સ્ટ ડેરિવેટિવ 3x² થશે, સેકન્ડ 6x, થર્ડ 6 અને ફોર્થ ડેરિવેટિવ 0 થઈ જાય છે. તો અમુક પછીના ડેરિવેટિવ્સ 0 થઈ જતા હોય તો એને મોટે ભાગે આપણે v તરીકે લેશું અને બીજું ફંક્શન એને આપણે u તરીકે લેશું. તો અહીંયા u તરીકે e⁻x લેશું, v તરીકે x³ લેશું. લાઇબનિઝ થિયરમ એનું સ્ટેટમેન્ટ આપણે જાણીએ છીએ uv એનું nth ડેરિવેટિવ ઇક્વલ ટુ nc0 બરાબર 1 થઈ જાય. આપણે જાણીએ છીએ unv પ્લસ nc1 un માઇનસ 1 v1 પ્લસ nc2 un minus 2 v2 plus nc3 un minus 3 v3 plus up to plus ncn u vn એ મુજબ છે. તો એમાં આપણે u તરીકે e⁻x લેશું અને v તરીકે x³ લેશું. તો x³ into e⁻x અથવા e⁻x into x³ લખો, એનો કોઈ વાંધો નથી. એનો nth ડેરિવેટિવ ઇક્વલ ટુ nc0 unv u તરીકે e⁻x લીધો છે તો e⁻x નું nth ડેરિવેટિવ ઇન્ટુ v એમના મૂકશું, x³ એમના પ્લસ nc1 un માઇનસ 1 u તરીકે આપણે e⁻x લીધો છે એનું n-1th ડેરિવેટિવ ઇન્ટુ v1 v તરીકે x³ છે તો x³ એનું ફર્સ્ટ ડેરિવેટિવ પ્લસ nc2 un માઇનસ 2 એટલે u તરીકે આપણે e⁻x લીધો છે તો e⁻x નું n-2મું ડેરિવેટિવ v2 v તરીકે x³ છે, x³ એનું સેકન્ડ ડેરિવેટિવ પ્લસ nc3 e⁻x એનું n-3મું ડેરિવેટિવ x³ નું થર્ડ ડિફરન્શિએશન પ્લસ nc4 u એટલે કે e⁻x એનું n-4th ડેરિવેટિવ ઇન્ટુ x³ નું 4th ડેરિવેટિવ પ્લસ અપ ટુ so on. તો ઇક્વલ ટુ અહીં આપણે જાણીએ છીએ nc0 ની વેલ્યુ 1 છે. e⁻x નું nમું ડેરિવેટિવ શું થાય? e⁻x નું ગમે એટલામું ડેરિવેટિવ્સ લેશું તો e⁻x જ મળશે ઇન્ટુ x³ પ્લસ nc1 ની વેલ્યુ n થાય, આપણે ખબર છે e⁻x નું n-1મું ડેરિવેટિવ e⁻x x³ નું ફર્સ્ટ ડેરિવેટિવ 3x² પ્લસ nc2 ની વેલ્યુ n-1/2 e⁻x નું n-2મું ડેરિવેટિવ e⁻x જ x³ નું સેકન્ડ ડેરિવેટિવ x³ નું ફર્સ્ટ ડિફરન્શિએશન અહીંયા લખ્યું આપણે 3x² એનું ફરીથી લઈ એટલે 6x થશે તો x³ નું સેકન્ડ ડેરિવેટિવ 6x પ્લસ nc3 બરાબર n-1 into n-2 upon 3 factorial into e⁻x નું n-3મું ડેરિવેટિવ e⁻x થશે. x³ નું થર્ડ ડેરિવેટિવ તો x³ નું ફર્સ્ટ ડેરિવેટિવ આ છે, સેકન્ડ ડેરિવેટિવ 6x છે, થર્ડ ડેરિવેટિવ 6 છે પ્લસ પછીના ટર્મ્સમાં જો x³ નું ફોર્થ ડેરિવેટિવ આવે છે તો x³ નું થર્ડ ડેરિવેટિવ શું છે 6 એ કોન્સ્ટન્ટ છે તો ફોર્થ ડેરિવેટિવ શું થઈ જવાનું અહીંયા 0 થઈ જવાનું.
તો આ NC4 વાળું ટર્મ્સ 0 થઈ જશે. તો એ ટર્મ્સ 0 થઈ જશે. પછી આગળ x³ નું ફિફ્થ ડેરિવેટિવ એ દરેક ટર્મ 0 થાય. તો પ્લસ બાકીનું બધું 0 થઈ જાય. તો આ માટે થઈ અને આપણે v તરીકે એવું ફંક્શન લેશું કે જેનું અમુક ટર્મ્સ પછીના ડેરિવેટિવ્સ 0 થઈ જતા હોય. તો હવે આને સાદું રૂપ આપી દેશું ઇક્વલ ટુ x³ e⁻x. હવે જો e⁻x દરેક ટર્મમાં કોમન છે તો e⁻x આપણે બહાર કોમન લઈ લેશું. દરેક ટર્મ્સમાં છે તો કોમન લઈ લે x³ પ્લસ અહીંયા સેકન્ડ ટર્મમાં 3nx² રહેશે પ્લસ અહીંયા 2 કેન્સલ કરી દે તો પ્લસ 3n into n minus 1 x પ્લસ 3 ફેક્ટોરિયલ એટલે 6 થઈ જાય. તો એ કેન્સલ કરી દેશો તો n minus 1 into n minus 2. તો આ x³ e⁻x એનું આપણે nth ડેરિવેટિવ્સ મેળવો. સેકન્ડ એક્ઝામ્પલ જોશું આપણે. તો e⁻x into log x. તો આપણે જાણે છે અહીંયા e⁻x અને log x બંનેના આપણે nth ડેરિવેટિવ્સ જાણવી છે. તો u તરીકે આપણે e⁻x લઈ લેશું અને log x ને આપણે v તરીકે લેશું. તો લાઇબનિઝ થિયરમ એની ફોર્મ્યુલામાં આપણે આ મુજબ ડેરિવેટિવ્સ લેશું. લાઇબનિઝ થિયરમ આપણે જોઈ ગયા u into v એનું nth ડેરિવેટિવ ઇક્વલ ટુ nc0 unv પ્લસ nc1 un minus 1 v1 પ્લસ nc2 un minus 2 v2 પ્લસ અપ ટુ પ્લસ લાસ્ટ ટર્મ ncn u vn એ મુજબ થાય. તો અહીંયા આપણે e⁻x into log x આનું nth ડેરિવેટિવ લેવો છે. તો ઇક્વલ ટુ આ ફોર્મ્યુલા મુજબ nc0 u નું nth ડેરિવેટિવ e⁻x નું nth ડેરિવેટિવ vm ના એટલે કે log x એમ નામ રાખશું પ્લસ nc1 un minus 1 e⁻x નું n minus 1 નું ડેરિવેટિવ v1 એટલે કે log x નું ફર્સ્ટ ડેરિવેટિવ લેશું આપણે પ્લસ nc2 un minus 2 એટલે e⁻x એનું n minus 2 નું ડેરિવેટિવ v2 એટલે કે log x નું સેકન્ડ ડેરિવેટિવ પ્લસ અપ ટુ પ્લસ લાસ્ટ ટર્મ આ મુજબ ncn u એટલે e⁻x એમના ઇન્ટુ log x નું nth ડેરિવેટિવ. તો ઇક્વલ ટુ આ મુજબ થશે. આમાં આપણે e⁻x ના ડેરિવેટિવ્સ તો જાણવે જ છે. e⁻x ના ડેરિવેટિવ્સ શું થશે e⁻x જ અને log x નું nth ડેરિવેટિવ તો આપણે એ ફોર્મ્યુલા જોઈ ગયા છે. અહીંયા હું લખું if y equal to log x plus b હોય તો આપણે એનું nth ડેરિવેટિવ yn equal to આ મુજબ ફોર્મ્યુલા જોઈ ગયા હતા -1 n-1 into n-1 factorial into a⁻n upon x plus b raised to n. તો આ ફોર્મ્યુલા મુજબ આપણે log x એનું nth ડેરિવેટિવ મેળવી શકીએ.
તો આ ફોર્મ્યુલામાં આવે nc0 બરાબર 1 થાય e raised to x નું nth ડેરિવેટિવ e raised to x જ into log x plus nc1 ની વેલ્યુ n e raised to x નું n minus 1 નું ડેરિવેટિવ e raised to x જ log x નું ફર્સ્ટ ડેરિવેટિવ 1 upon x થાય એનો plus nc2 બરાબર n minus 1 upon 2 into e raised to x એનું n minus 2 નું ડેરિવેટિવ e raised to x જ થશે log x નું સેકન્ડ ડેરિવેટિવ તો ફર્સ્ટ ડેરિવેટિવ 1 upon x હતું એનું ફરીથી x પ્રત્યે વિકલન લે તો સેકન્ડ ડેરિવેટિવ થશે minus 1 upon x square plus up to plus last term ncn બરાબર 1 થઈ જાય e raised to x એમના log x નું nth ડેરિવેટિવ તો log ax plus b એનો nth ડેરિવેટિવ એની આ ફોર્મ્યુલા મુજબ લખી શકશો આપણે minus 1 raised to n minus 1 into n minus 1 factorial આ a એટલે શું છે x નો કોફિશિયન્ટ અહીંયા x નો કોફિશિયન્ટ 1 છે તો 1 raised to n બરાબર 1 જ થઈ જાય upon x plus b ની જગ્યાએ x છે તો x raised to n આવશે તો equal to દરેક ટર્મમાં અહીંયા e raised to x કોમન છે e raised to x આપણે સામાન્ય લઈ લેશું તો e raised to x into બ્રેકેટમાં log x plus n upon x plus અહીં માઇનસ થાય છે તો માઇનસ લઈ લેશું minus n into n minus 1 upon 2x square plus up to plus last term માંથી e raised to x common તો આ મુજબ રહેશે minus 1 raised to n into n minus 1 factorial upon x raised to n તો e raised to x into log x એનો nth ડેરિવેટિવ આ મુજબ થશે આગળ એક્ઝામ્પલ જોઈએ થર્ડ x squared sin x તો x square નું થર્ડ ડેરિવેટિવ 0 થઈ જાય એટલે આગળ જોઈએ મુજબ એને v તરીકે લેશું sin x ને આપણે u તરીકે લેશું તો લાઇબનિઝ ફોર્મ્યુલા હું નથી લખતો સીધું આ બેનું nth ડેરિવેટિવ આ મુજબ થશે x square sin x equal to nc0 unv એટલે કે sin x આનું nth ડેરિવેટિવ v એમના x square એમના પ્લસ nc1 un minus 1 એટલે કે sin x એનું n minus 1th ડેરિવેટિવ into v1 એટલે x square નું ફર્સ્ટ ડેરિવેટિવ પ્લસ nc2 આગળ sin x નું n minus 2 નું વિકલન એક ડેરિવેટિવ્સ ઘટતા જશે u ના અને v ના એક વધતા જાય એટલે x square નું સેકન્ડ ડેરિવેટિવ પ્લસ x square નું થર્ડ ડેરિવેટિવ એ 0 થઈ જાય આપણે જાણીએ છીએ x square નું ફર્સ્ટ ડેરિવેટિવ અહીંયા 2x થશે સેકન્ડ ડેરિવેટિવ 2 થઈ જાય અને થર્ડ ડેરિવેટિવ 0 થઈ જશે તો ફર્સ્ટ અને લાસ્ટ ટર્મ એમાંથી આપણે sin x plus n pi by 2 કોમન લઈ લેશું તો ફર્સ્ટ ટર્મમાં અહીંયા x સ્ક્વેર છે minus n into n minus 1 એટલે minus n square minus minus plus n sin x plus n pi by 2 minus 2nx into cos x plus n pi by 2 તો આ જે છે એ આપેલા ઇક્વેશનનું nth ડેરિવેટિવ્સ થશે તો એક એક્ઝામ્પલ જોઈ લેશું
x plus 1 log x minus 1. તો આગળ જોઈ ગયા એ મુજબ આપણે આ x plus 1 એનું સેકન્ડ ડેરિવેટિવ 0 થઈ જાય છે, તો એને v તરીકે લેશું, log x minus 1 એને u તરીકે લેશું. તો using Leibniz theorem આપણે કહી શકશું u into v એનું nth ડેરિવેટિવ, તો અહીંયા x plus 1 into log x minus 1 એનું nth ડેરિવેટિવ આ મુજબ મળશે, nc0 unv એટલે કે log x minus 1 એનું આપણે nth ડેરિવેટિવ લેશું into vm ના x plus 1 plus nc1 log x minus 1 એનું n minus 1th ડેરિવેટિવ લેશું into x plus 1 નું ફર્સ્ટ ડેરિવેટિવ અને સેકન્ડ ડેરિવેટિવ નેક્સ્ટ ટર્મમાં આવશે, એ 0 થઈ જાય એટલે પછીના ટર્મ્સ એ બધા 0 થશે. તો ઇક્વલ ટુ nc0 1 થશે, log x minus 1 એનું nth ડેરિવેટિવ આગળ આપણે ફોર્મ્યુલા લખી હતી, ફરીથી લખી લે કે if y equal to log x plus b હોય તો then એનું nth ડેરિવેટિવ yn આ મુજબ -1 raised to n minus 1 into n minus 1 factorial into a raised to n upon x plus b raised to n. તો આ ફોર્મ્યુલા મુજબ આપણે log x minus 1 એનું nth ડેરિવેટિવ લખશું, તો આ મુજબ થશે -1 raised to n minus 1 into n minus 1 factorial a એટલે x નો કોફિશિયન્ટ છે, અહીંયા 1 છે, 1 raised to n એટલે 1 થઈ જાય, upon x minus 1 raised to n થશે into x plus 1 plus nc1 ની વેલ્યુ n log x minus 1 એનું n minus 1th ડેરિવેટિવ, તો -1 nth ડેરિવેટિવ આ મુજબ છે, તો n minus 1th ડેરિવેટિવ લેવો છે, તો એમાં n ની જગ્યાએ n minus 1 મૂકી દેશું એટલે આ મુજબ થશે -1 raised to n minus 2 into n minus 2 factorial એટલે 1 છે, upon x minus 1 raised to n ની જગ્યાએ n minus 1. x plus 1 નું ફર્સ્ટ ડેરિવેટિવ 1 થશે, પછીના ટર્મ્સ તો 0 થઈ જાય, તો ઇક્વલ ટુ આ મુજબ થશે. તો ઇક્વલ ટુ એનું આપણે સાદુરૂપ આપવું હોય તો આ મુજબ આપણે લખી શકશું -1 raised to n minus 1 factorial, તો એને આપણે n minus 1 into n minus 2 factorial એ મુજબ લખી શકશું, upon x minus 1 raised to n into x plus 1 plus n into -1 raised to n minus 1 લખી n minus 2 એટલે n minus 1 છે into -1 raised to -1 રહેશે into n minus 2 factorial upon x minus 1 raised to n into x minus 1 raised to -1. તો હવે બંને ટર્મ્સમાંથી આપણે આટલું કોમન લઈ લેશું, -1 raised to n minus 1 into n minus 2 factorial upon x minus 1 raised to n.
બંને ટર્મ્સમાંથી આટલું કોમન લઈ તો બ્રેકેટમાં શું રહેશે તો આ મુજબ n-1 ઇન્ટુ x પ્લસ 1 ફર્સ્ટ ટર્મમાં પ્લસ સેકન્ડ ટર્મમાં n ઇન્ટુ -1 રેઝ ટુ -1 એટલે -1 થશે તો ઇક્વલ ટુ -n અને અપોન x -1 રેઝ ટુ -1 છે એને ઉપર લખી દેશું તો x -1 થશે તો ઇક્વલ ટુ આ મુજબ -1 રેઝ ટુ n-1 ઇન્ટુ n-2 ફેક્ટોરિયલ અપોન x -1 રેઝ ટુ n આ બંનેનું મલ્ટિપ્લિકેશન કરી દઈએ તો nx minus x plus n minus 1 minus nx minus minus plus n. So therefore equal to આ મુજબ થશે -1 raised to n minus 1 into n minus 2 factorial upon x minus 1 raised to n into plus nx minus nx જશે plus n નહીં minus n નથી plus n એટલે plus 2n થશે nx plus minus થશે n plus n એટલે 2n થશે આ minus x છે અને -1 તો આ પેલા ફંક્શન એનું nth ડેરિવેટિવ્સ થશે તો વધુ એક્ઝામ્પલ્સ આપણે લાઇબનિઝ થિયરમના નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું એક એક્ઝામ્પલ તમારે હોમવર્ક માટે લખી લેશો find nth derivative of x square log x તો એનો આન્સર જોઈતો હોય તો આ મુજબ મળશે x square log x એનું nth ડેરિવેટિવ x square into log x એનું nth ડેરિવેટિવ ઇક્વલ ટુ આ મુજબ મળશે -1 raised to n minus 3 into 2 into n minus 3 factorial into x raised to 2 minus 7. તો વધુ એક્ઝામ્પલ્સ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું